હેલો સ્ટુડન્ટ, આપણે આપણા ગુજરાતીના અભ્યાસક્રમમાં આજે લેસન નંબર 16 પ્રાણનો મિત્ર વિશે અભ્યાસ કરીશું. આપણને ખબર હોવી જોઈએ, જેમ આપણને દેખાઈ રહ્યું છે અહીંયા સ્ક્રીન પર, આ પાઠના લેખક છે રવીન્દ્રનાથ ટેગોર. એક ખૂબ જ ઉમદા લેખક, જેઓ મૂળ તો બંગાળી ભાષામાં તેમણે બધી પોતાની બુક્સ લખી છે, પણ ત્યાર પછી અલગ અલગ રીતે એમની બધી બુકનો અનુવાદ કરવામાં આવ્યો છે. તો આવા એમનો જે પાઠનું જે શીર્ષક છે પ્રાણનો મિત્ર, તેનો પણ ગુજરાતી ભાષામાં અનુવાદ કરવામાં આવ્યો છે. બરાબર, અનુવાદ કોણે કર્યો છે? પ્રસાદ બ્રહ્મભટ્ટે. ઓકે, અહીંયા તમે જોઈ શકો છો, પ્રસાદ બ્રહ્મભટ્ટ છે ને, તેમણે તેનો ગુજરાતીમાં અનુવાદ કર્યો છે. ઓકે, હવે આપણે પહેલાં રવીન્દ્રનાથ ટેગોર વિશે થોડું સમજી લઈએ. જો વિદ્યાર્થી મિત્રો, આ રવીન્દ્રનાથ ટેગોરજી છે, આ તેમણે લખેલી એક બુક છે ગીતાંજલિ, તેનું અહીંયા તમને સ્ક્રીન પર દેખાઈ રહ્યું છે. ઓકે, તો સ્ટુડન્ટ્સ, આપણે પહેલાં રવીન્દ્રનાથ ટેગોરજી વિશે થોડી માહિતી જોઈ લઈએ, બરાબર, પછી આપણે પાઠ વિશેની વાત કરીએ આગળ. રવીન્દ્રનાથ ટેગોરનો જન્મ 7/5/1861 થયો, તેમનું અવસાન થયું 7/8/1941. રવીન્દ્રનાથ દેવેન્દ્રનાથ ટાગોર, તેમનો જન્મ કલકત્તામાં થયો હતો. બરાબર, તેમણે કાવ્ય, વાર્તા, નવલકથા, નાટક, ચરિત્રલેખો અને નિબંધો દ્વારા બંગાળી સાહિત્યમાં વિપુલ અને સમૃદ્ધ સર્જન કર્યું છે. બરાબર, રવીન્દ્રનાથ દેવેન્દ્રનાથ ટાગોર, તેમનો જે વાત છે, તેમણે ઘણી બધી પ્રકારની પોતાની પુસ્તકો લખી છે, જેમ કે વાર્તા, નવલકથા, નાટક. બરાબર, ત્યાર પછી શું લખ્યું છે? ચરિત્રલેખો. ચરિત્રલેખો એટલે શું કહેવાય? કે કોઈ વ્યક્તિ વિશેની કંઈક વાત લખવી, નિબંધો, તેવી બધી વસ્તુ તેમણે લખી છે. કઈ ભાષામાં લખી છે? મુખ્યત્વે બંગાળી ભાષામાં લખી છે. બરાબર, અને બંગાળી સાહિત્યમાં વિપુલ અને સમૃદ્ધ સર્જન કર્યું છે. બરાબર, સમૃદ્ધ એટલે કે ખૂબ બહોળા પ્રમાણમાં, ખૂબ મોટા પ્રમાણમાં, વિપુલ એટલે પણ ખૂબ જ વધારે પ્રમાણમાં. બરાબર, પોસ્ટ માસ્ટર, કાબુલીવાલા, દીદી, નષ્ટનીળ, ક્ષુધિત, પાષાણ તેમની ઉત્તમ વાર્તાઓ છે. હવે આ બધી જે વાર્તાઓ છે ને અહીંયા આપેલી છે, જો તમે જોઈ શકો છો, કઈ કઈ? પોસ્ટ માસ્ટર, ત્યાર પછી કાબુલીવાલા. વિદ્યાર્થી મિત્રો, તમારામાંથી કેટલાયને યાદ હશે કે આપણે 8th સ્ટાન્ડર્ડમાં આપણને કાબુલીવાલા લેસન આવતો હતો. બરાબર, અને આપણે ભણી પણ ચૂક્યા છે. મેં તમને સમજાવ્યો તો પણ ખરો, અને આપણે ભણ્યા છે, તો તમને યાદ હોય તો પૂરક વાંચનમાંથી લેસન નંબર 2 કાબુલીવાલા કરીને આવતો હતો 2nd સેમમાં. બરાબર, સ્ટાન્ડર્ડ 1. તો તે પણ એક સુંદર, ખૂબ જ સુંદર પાઠ છે. દીદી કરીને છે એમનો એક બીજો, એમની ઉત્તમ રચના. નષ્ટનીળ છે, ક્ષુધિત પાષાણ, આ બધી વાર્તાઓ તેમણે ખૂબ જ સુંદર રીતે લખેલી છે. બરાબર, ત્યાર પછી શું લખ્યું, શું કહે છે આગળ? ઘરે બાહિરે અને ગોરા તેમની વિશ્વવિખ્યાત નવલકથાઓ છે. તમે સર્ચ કરશો ને તો આ પણ બે તેમની પુસ્તકો છે, નવલકથાઓ છે, ઘરે બાહિરે અને ગોરા, સુંદર છે. બરાબર, બંને નવલકથાઓ, માનસી, ચિત્રા, ચૈતાલી, બલાકા તેમના ઉત્તમ કાવ્ય સંગ્રહો છે. તેમનું સર્જન ગુજરાતીમાં તથા અન્ય ભારતીય ભાષાઓમાં અનુવાદ રૂપે સુલભ છે. તેમણે જે કાંઈ લખ્યું છે, તેમની રચનાઓ એટલી બધી ઉત્તમ છે કે અલગ અલગ પ્રાંતના લોકોને, બંગાળી ભાષા બધાને ન આવડતી હોય, રાઈટ, તો અલગ અલગ પ્રાંતના લોકોને તેમની વિચારધારા, તેમની પુસ્તકો, તેમની નવલકથાઓ પહોંચવી જોઈએ. તે પહોંચવા માટે જે ઉત્તમ ઉત્તમ ભાષાના જે લોકો છે, જે ખૂબ જ સારી રીતે ટ્રાન્સલેટ કરી શકે બંગાળીમાંથી પોતાની પ્રાંતીય ભાષામાં, તે લોકોએ ભાષાનું અનુવાદ કરેલું છે. ગીતાંજલિ
કાવ્યસંગ્રહ માટે તેમને વિશ્વવિખ્યાત નોબેલ પારિતોષિક પ્રાપ્ત થયું હતું. મેં તમને બતાવ્યું પણ ખરું ને હમણાં શરૂઆતમાં ગીતાંજલિ, આપણે ફરીવાર જોઈ લઈએ એવું હોય તો. જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા દેખાય છે ગીતાંજલિ તેમનો કાવ્યસંગ્રહ છે બરાબર, અને આ કાવ્યસંગ્રહ માટે તેમને શું મળ્યું હતું? નોબેલ પારિતોષિક. પારિતોષિક એટલે શું કહેવાય? મેડલ. ગુજરાતી ભાષાના અધ્યાપક અને વિવેચક પ્રસાદ બ્રહ્મભટ્ટે બલાઈનો ગુજરાતીમાં અનુવાદ કર્યો છે બરાબર. પ્રસાદ બ્રહ્મભટ્ટ છે તેમણે આ બલાઈનો ગુજરાતીમાં અનુવાદ કર્યો છે. હવે અહીંયા આપણે જોઈશું કે બલાઈ કોણ છે? એક બાળકનું નામ છે બરાબર. આપણે ઇન્ટ્રોડક્શન જોઈ લઈએ પહેલાં, પછી હું તમને સમજાવું. વૃક્ષો દ્વારા પ્રકૃતિ પ્રત્યે સ્વજન જેવી ઊંડી લાગણી અનુભવતા છોકરા બલાઈનું વૃક્ષ કપાઈ જાય છે. શું કહે છે? હવે ઘણા લોકોને અલગ અલગ વસ્તુઓ પ્રત્યે, વ્યક્તિઓ પ્રત્યે, એ પછી નિર્જીવ હોય કે સજીવ હોય બરાબર, તો એવી બધી વસ્તુઓ પ્રત્યે ખૂબ જ ઊંડી લાગણી હોય છે રાઈટ. તો અહીંયા જે બાળકની વાત કરવામાં આવી છે, બલાઈ નામના છોકરાની વાત કરવામાં આવી છે, એને વૃક્ષ પ્રત્યે, એક તો એને પ્રકૃતિ પ્રત્યે જ, નેચર પ્રત્યે જ એટલો બધો લવ હોય છે, અને એમાં પણ એનું એક વૃક્ષ કપાઈ જાય છે. તો એ વૃક્ષ કપાઈ જવાથી એને જાણે પોતાના અંગત કોઈક રિલેટિવને, કોઈક નજીકના વ્યક્તિને, સ્વજનને ગુમાવ્યું હોય તેવો એને આઘાત લાગે છે, દુઃખ થાય છે, અને ત્યારે પ્રાણ કંઈક ગુમાવી દે છે. એટલે એમ જાણે કોઈએ પોતાના શરીરમાંથી જીવ કાઢી નાખ્યો હોય ને, એટલું એને લાગી આવે છે, દુઃખની લાગણી અનુભવાય છે. એવું હૃદયંગમ આલેખન રવીન્દ્રનાથે આ વાર્તામાં કર્યું છે બરાબર. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આ પાઠનો પ્રકાર શું છે, અહીંયા આપેલો છે બરાબર. વાર્તા. વૃક્ષો અને પુષ્પો સાથેના બલાઈના હૃદય સંબંધનું ચિત્ર નિરાળું છે બરાબર. વૃક્ષો અને પુષ્પો આ બંને સાથેના બલાઈના હૃદય સંબંધનું ચિત્ર નિરાળું છે. બલાઈને વૃક્ષો પણ એટલા ગમે છે અને પુષ્પો એટલે કે ફૂલ, ફ્લાવર્સ, એ પણ ખૂબ જ ગમે છે. સાવ નાની જણાતી વિગતો પણ વાર્તાના ઘડતરમાં કેવો ફાળો આપે છે તે દ્રષ્ટિએ પણ આ વાર્તા નોંધપાત્ર છે. સાવ નાની જણાતી વિગતો, એકદમ આપણને તો લાગે પણ નહીં, પણ એટલી નાની નાની વાતો અને વિગતો પણ વાર્તાના ઘડતરમાં સ્ટોરીને કેટલી સરસ રીતે બનવામાં અને સ્ટોરીને ઇન્ટરેસ્ટિંગ બનાવવામાં કેટલું સરસ રીતે યોગદાન આપે છે તે દ્રષ્ટિએ પણ આ વાર્તા નોંધપાત્ર છે. બલાઈ સિમલાથી પોતાના પ્રિય વૃક્ષની તસવીર મંગાવે છે બરાબર. બલાઈને એમ થાય છે કે મારું જે પ્રિય વૃક્ષ છે તેનો ફોટો મારી પાસે હોવો જોઈએ, એટલે સિમલાથી મંગાવે છે. ત્યારે સમજાય છે કે કેવળ એક વૃક્ષ નથી કપાયું, કાકીએ તો બલાઈ પણ ગુમાવ્યો છે. એટલે કે એક વૃક્ષ નથી કપાઈ ગયું પણ કાકીએ બલાઈ પણ ગુમાવી દીધો. બલાઈ ગુમાવી દીધો એટલે કે તેની લાગણીઓ બરાબર, કાકી પ્રત્યે જે લાગણી હતી, જે માન સન્માન હતું, એ બધું પણ ગુમાવી દીધું છે. કાકીના ગુસ્કા સાથે પૂરી થતી વાર્તામાં સંબંધોની સૂક્ષ્મતા વેધક રીતે પ્રગટ થઈ છે બરાબર. ઘણીવાર કોઈપણ મનુષ્યને બીજી વસ્તુ સાથે કેટલો લગાવ છે, કેટલો પ્રેમ છે, એ અન્ય વ્યક્તિ નથી સમજી શકતા રાઈટ. તો ત્યારે તે વ્યક્તિને જ્યારે દુઃખ થાય છે પોતાની અંગત વસ્તુ ગુમાવ્યાનું, તો એ દુઃખ કોઈ સમજી શકતું નથી. એટલે અહીંયા પણ છેલ્લે કાકી રડે છે અને એ વાર્તામાં વધારે સૂક્ષ્મતા પ્રગટાવે છે. ગદ્ય સ્વરૂપે જાણે ઉર્મી કાવ્ય હોય તેવી ટાગોરે આ વાર્તાની માવજત કરી છે રાઈટ. ગદ્ય એટલે કે લેસન, આપ લખ્યો છે આ લેસન જ, પણ જાણે ઉર્મી કાવ્ય હોય. હવે ઉર્મી કાવ્ય એટલે શું કહેવાય? ઉર્મી કાવ્ય એટલે એવું કાવ્ય કે જેમાં લાગણીઓની બહુ વાત કરી હોય બરાબર. ઉર્મી એટલે કે લાગણીઓ, કાવ્ય એટલે કે કવિતા. તો ઉર્મી કાવ્ય એટલે કે જેમાં કવિતાઓની બહુ વાત કરી હોય, કાવ્યોની બહુ વાત કરી હોય, હૃદયની લાગણીઓની વાત કરી હોય જે કાવ્યમાં. તો લેખકે જાણે અહીંયા પાઠમાં કોઈ ઉર્મી કાવ્ય લખ્યું હોય ને, એ રીતની એમનું લખાણ છે, એવી રીતની એમણે વાર્તા લખી છે. ઇન ધ સેન્સ કે એમણે ખૂબ જ સરસ રીતે સ્ટેપ બાય સ્ટેપ અને બધી લાગણીઓ બતાવીને વાર્તા
માવજત કરી છે. માવજત કરવી એટલે કેર કરવી. ઓકે, માવજત કરવી એટલે શું કહેવાય? કેર કરવી. ઓકે, ચાલો હવે આપણે લેસનની શરૂઆત કરીએ. ઓકે, ચાલો. મૂળ સ્વરો જ પ્રબળ બની ગયા છે. ઝમઝમ વરસાદ પડે છે. તેનું આખું શરીર જાણે વરસાદનો ધ્વનિ સાંભળે છે. અગાશીમાં સાંજનો તડકો પડ્યો છે. તેમાં એ ઉઘાડા ડીલે ફરે છે. સમસ્ત આકાશમાંથી જાણે તે કંઈક એકઠું કરી રહ્યો છે ને તેને એકલા બેઠા બેઠા પોતાના મન સાથે વાતો કરવાની ઈચ્છા થાય છે. બરાબર, અહીંયા લેખક બલાઈની વાત કરે છે. આપણે વાત કરી તેમ બલાઈ કોણ છે? એક છોકરો છે. બરાબર, તો એની વાત કરે છે કે કેવી રીતે વરસાદ પડી રહ્યો છે અને એનું આખું શરીર જાણે વરસાદનો ધ્વનિ એટલે અવાજ, ઓકે, એ સાંભળી રહ્યો છે. અને ત્યાર પછી અગાશીમાં ટેરેસ પર એટલે કે સાંજનો તડકો પડ્યો છે અને તેમાં ઉઘાડા ગીલે ફરે છે. સમસ્ત આકાશમાંથી જાણે કંઈક એકઠું કરી રહ્યો છે અને તેને એકલા બેઠા બેઠા પોતાના મન સાથે, એટલે પોતાના મન સાથે એકલા બેઠા બેઠા વાતો કરે છે. રાઈટ, આગળ જોઈએ. હું એકવાર તેને પહાડ પર લઈ ગયો હતો. અમારા ઘર સામે લીલું ભરાવદાર ઘાસ પહાડના ઘોડા ઉપરથી તળેટી સુધી પથરાયેલું હતું. એ જોઈને તેનું મન પ્રસન્ન થઈ ગયું હતું. એને મન તો ઘાસનો પૂંજ, ઘાસની ગબડવાની રમત છે, બસ ગબડ્યા કરે છે, એટલે તે પોતે પણ એ ઢોળા ઉપર ગબડે છે. આખું શરીર ઘાસ ઘાસ થઈ જાય છે. ગબડતા ગબડતા ઘાસના તણખલામાંથી તેની ડોકમાં ગલીપચી થાય છે અને તે ખડખડાટ હસી પડે છે. લેખક કહે છે કે હું એકવાર તેને પહાડ પર લઈ ગયો હતો ને, ત્યારે અમારા ઘર સામે લીલું ભરાવદાર ઘાસ પહાડોના ઘોડા ઉપરથી તળેટી સુધી પથરાયેલું હતું. બરાબર, જે પહાડો પરનો એરિયા તો કેવો હોય, આમ ઢોળાણવાળો હોય ને, ઢોળાવવાળો હોય, તો આખું ગ્રીનરીથી ઘાસ છવાયેલું હતું. એ જોઈને બલાઈનું મન ખૂબ પ્રસન્ન થઈ ગયું હતું. બરાબર, બલાઈ એ બેંગોલી નામ છે, એટલા માટે તમને એવું લાગશે, પણ એ બંગાળી નામ છે. તેને મન તો ઘાસનું પૂંજ, ઘાસની ગબડવાની રમત હતી. બરાબર, તેના મનમાં શું હતું કે આજે ઘાસ પથરાયેલું છે તે ગેમ છે એક પ્રકારની, કે જેમાં આપણે ગબડતા ગબડતા રમી શકાય, એમ બસ ગબડ્યા કરે, એટલે તે પોતે પણ એ ઢોળા ઉપર ગબડે છે, એટલે એને મજા આવે પોતે પણ ગબડવાની. આખું શરીર ઘાસ ઘાસ થઈ જાય. ગબડતા ગબડતા ઘાસના તણખલામાંથી તેને ડોકમાં ગલીપચી થાય છે અને તે ખડખડાટ હસે છે. અને જાતે જાતે ઘાસની નાના નાના ઘાસ એના ડોક પર એટલે કે ગળામાં લાગે છે અને એને ગલીપચી થાય છે, એટલે એને ખૂબ હસવું આવે છે. કોઈ છોડનું ફૂલ તોડતું હોય તો તેને ખૂબ લાગી આવતું. કોઈ પણ એવું વ્યક્તિ એ પ્લાન્ટનું ફૂલ તોડે ને તો એને ખૂબ ખરાબ લાગે. બીજા કોઈની પાસે તેની આ લાગણીનો કશો અર્થ નથી. બરાબર, કોઈ અન્ય વ્યક્તિ પાસે તેની આ લાગણીનો અર્થ નથી, એટલે કે કોઈ ફૂલ તોડે અને એને ખરાબ લાગે છે તો કોઈ વ્યક્તિને એની લાગણી સમજાતી નથી. એ તે સમજતો હતો, એટલે એને ખબર હતી કે કોઈ મારી લાગણીને સમજતું નથી, એટલા માટે તે વ્યથા છુપાવવાનો પ્રયાસ કરતો. એટલે કે તેને દુઃખ થતું તો એ છુપાઈ જાય કે લોકોની સામે પોતાની લાગણી પ્રત્યક્ષ ના કરે. તેની ઉંમરના છોકરા ઝાડ પર પથરા ફેંકીને કાતરા પાડતા. તેની ઉંમરના છોકરાઓ શું કરતા હતા? ઝાડ પર પથરા ફેંકીને કાતરા પાડતા. હવે ઝાડ એટલે અહીંયા આપણે આંબલીનું ઝાડ લેવાનું છે, અને આંબલીના ઝાડ પર પથરા ફેંકીએ ને તો કાતરા એટલે કે જે આંબલી હજુ પાકી નથી, કાચી આંબલી કહેવાય ને એને કાતરા કહેવાય. બરાબર, ઓકે. તે કશું બોલી શકતો નથી, ત્યાંથી મોં ફેરવીને ચાલ્યો જતો. લોકો ઝાડ ઉપર પથરા ફેંકી અને કાચી આંબલી તોડવાનો પ્રયાસ કરતા ને તો એ કહેતો નહીં કોઈને કશું, અને ત્યાંથી મોં ફેરવીને જતો રહેતો. મજૂરો જે દિવસે ઘાસ કાપવા આવતા તે તેનો સૌથી વધુ દુઃખનો દિવસ બનતો. શું કહે છે અહીંયા? જે દિવસે મજૂરો ઘાસ કાપવા આવે ને તે દિવસે તેને સૌથી વધારે દુઃખ થાય, એના માટે સૌથી વધુ દુઃખનો દિવસ બની જાય. કેમ કે ઘાસની ભીતર ફરી ફરીને તેણે જોયું હતું નાનકડી લતાઓ, જાંબલી, પીળા
અનામી ફૂલો, પક્ષીઓએ ખાધેલી લીંબોળીઓના થળિયા પડીને ક્યાંક ઉગી નીકળ્યા છે. કેવા સુંદર છે તેના પર્ણ. આ બધું જ નિષ્ઠુર દાતરડા વડે કપાઈ જશે? તેની ફરિયાદ સાંભળનાર કોઈ નથી. એક નાનકડો બાળક, એનું તમારે અહીંયા ઇમેજિનેશન કેટલું ઊંડાણપૂર્વકનું છે એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. લેખકની જે એમણે વાત લખી છે લેખકે, એના પરથી બાળકનું ઇમેજિનેશન આપણને વિચાર કરતાં મૂકી દે તેવું છે. તમે જુઓ અહીંયા કે જે દિવસે મજૂરો ઘાસ કાપવા આવે તે દિવસે બલાઈ માટે ખૂબ દુઃખનો દિવસ થાય. કેમ? કારણ કે તે એ ઘાસમાં ફરી ફરીને રમતો હતો. નાનકડી લતાઓ, લતાઓ એટલે કે વેલ, જાંબલી, પીળા, અનામી ફૂલો, અલગ અલગ કલરના ફ્લાવર્સ, ત્યાર પછી શું કહે છે, પક્ષીઓએ ખાધેલી લીંબોળીઓ, બરાબર, જે લીમડાના ઝાડ પર જે ફળ આવે એને લીંબોળી કહેવાય. તો જે પક્ષીઓએ લીંબોળી ખાધી હોય એના ઠળિયા પડ્યા હોય, અને ઠળિયા પણ ક્યાંક ક્યાંક ઉગી નીકળે. આપણને ખબર છે જમીન પર કોઈ પણ બીજ પડે અને એ ફળદ્રુપ જમીન હોય અને એના પર પાણી બાણી પડે તો ઉગી જ નીકળે. તો અને ત્યાર પછી એના પર્ણ, પર્ણ એટલે શું, પાંદડા, કેટલા સુંદર દેખાય એમ. અને આ બધું જ વસ્તુ નિષ્ઠુર દાતરડા વડે કપાઈ જશે. દાતરડું એટલે કે ઘાસ કાપવાનું અથવા તો અનાજ કાપવાનું જે ઓજાર હોય એને દાતરડું કહેવાય, રાઈટ? તો એના વડે આ બધી જ વસ્તુ, આટલું સુંદર વસ્તુઓ, ઘાસ, લતાઓ એટલે કે વેલ, આ બધું કપાઈ જશે અને એમની ફરિયાદ સાંભળનાર કોઈ નથી, એવું એમને થાય છે બલાઈને. કોઈ કોઈ દિવસ તે તેની કાકીના ખોળામાં આવીને બેસતો અને તેને ગળે વળગી પડી કહેતો, પેલા મજૂરોને કહો ને મારા વૃક્ષો ન કાપે. કોઈ કોઈક વાર શું કરે, તેના કાકીના ખોળામાં જાય અને તેને એટલે દુઃખ થાય. એટલે ખબર છે, આપણે પણ નાના હતા ત્યારે શું કરતા હતા, દુઃખ થાય કે ડર લાગે તો કે આ મમ્મી પાસે જઈએ, એવી રીતે એના કાકી પાસે જાય છે અને તેમને વળગી પડી અને કહે છે કે પેલા મજૂરોને કહો ને કે મારા વૃક્ષો ન કાપે. કાકી કહેતી, બલાઈ તું તો કેવી ગાંડા જેવી વાત કરે છે, આ બધું તો જંગલ છે, એ સાફ કર્યા વિના ચાલશે કેવી રીતે? શું કહે છે કાકી કે તું તો ખરી વાત કરે છે, આ તો બધું નકામું ઘાસ કહેવાય એટલે જંગલ કહેવાય, આ તો સાફ કરવું જ પડે, એને સાફ કર્યા વગર ચાલતું હશે કંઈ? બલાઈ ઘણા દિવસોથી સમજી ગયો હતો કે કેટલાક દુઃખ એવા હતા જે સંપૂર્ણપણે તેણે એકલાએ સહેવાના હતા. તેની ચારે બાજુ માણસો પર તેની કોઈ અસર થતી ન હતી. શું કહે છે કે બલાઈ જે હતો ને, એને કેટલા દિવસથી એવી ખબર પડી ગઈ હતી કે કેટલાક દુઃખ એવા હતા જે તેણે પોતે એકલાએ સહન કરવાના હતા, બરાબર. હવે ઘણીવાર એવું થતું હોય કે તમારી આસપાસના, એટલે કે આપણી આસપાસના લોકોને આપણે શું ફીલ કરીએ છીએ તે સમજ નથી પડતી હોતી. ઘણીવાર આપણને ખબર છે, આપણે થોડા મોટા થઈ ગયા હોય પણ આપણું બાળપણનું કોઈ રમકડું હોય તો એ રમકડું ખૂબ ભલું હોય, એવી રીતે ઘણાને કોઈ એવી બુક્સ હોય, પેન હોય, તેના માટે ખૂબ લાગણી બંધાયેલી હોય. તો તે વસ્તુ બધાના માટે એટલી અહેમિયત નથી ધરાવતી, પણ આપણા માટે ખૂબ અહેમિયત ધરાવતી હોય તો આ વસ્તુ બધા ન સમજી શકે. એવી રીતે બલાઈની જે વાત હતી, જે વૃક્ષો કપાય છે અને એને દુઃખ થાય છે, તે વસ્તુ તેની આજુબાજુના ઘણા લોકો સમજતા નહોતા અને એ સમજી ગયો હતો કે આ દુઃખ એવું છે કે જે સંપૂર્ણપણે એણે એકલાએ સહન કરવાનું છે અને તેને ચારે બાજુના માણસો ઉપર તેની કોઈ અસર થવાની નથી, એટલે એના દુઃખની અસર કોઈ નથી થવાની, એમ કહેવા માંગે છે. ઓકે. એક દિવસ સવારે હું ધ્યાનપૂર્વક સમાચારપત્ર વાંચતો હતો. લેખકે જે સવારમાં એકવાર ન્યૂઝપેપર, સમાચારપત્ર એટલે શું કહેવાય, ન્યૂઝપેપર, એવામાં બલાઈ મને બગીચામાં ખેંચી ગયો. એક જગ્યાએ એક છોડ દેખાડીને મને એણે પૂછ્યું, કાકા આ કયું વૃક્ષ છે? શું પૂછ્યું? કે આ વૃક્ષ કયું છે એમ પૂછ્યું. મેં જોયું તો એક શિમડાના વૃક્ષનો અંકુર બગીચાના રસ્તાની વચમાં ફૂટી નીકળ્યો હતો, બરાબર. શિમડા એક વૃક્ષનું નામ છે. તેના વૃક્ષનો અંકુર એટલે કે બીજમાંથી અંકુર ફૂટે ને એટલે થોડુંક ઉગી નીકળ્યું હતું અને બગીચાની વચમાં જ ફૂટી નીકળ્યું હતું એમ, બરાબર. આગળ જોઈએ. હા, એ બલાઈએ મને બોલાવીને
જવામાં ભૂલ કરી હતી. આનો પ્રથમ અંકુર જેવો ફૂટ્યો તેવો જ બલાઈની નજરે પડ્યો. શું કહે છે લેખક, કહે છે કે આ હમણાં જ આનું બીજ ફૂટ્યું હતું અને અંકુર થયું હતું અને તરત જ બલાઈની નજર પડી. તે પછી દરરોજ બલાઈ પોતાના હાથે તેને થોડું થોડું પાણી પાતો હતો અને સવાર સાંજ છોડ કેટલો વધ્યો તેની વ્યાકુળ બની તપાસ કરતો હતો. તેને ખૂબ ગમતું હતું કે આ છોડ ક્યારે મોટો થશે, ક્યારે જળ બનશે, એટલે રોજ રોજ થોડું થોડું પાણી પાતો હતો, પાણી પીવડાવતો હતો અને રોજ રોજ એની તપાસ કરે કે કેટલો વધ્યો આ છોડ, એમ કેટલો મોટો થયો. શિમડાનો વૃક્ષ ઝડપથી ઉગે છે, પણ બલાઈના ઉત્સાહને તે કેવી રીતે આંબી શકે? અહીંયા કહે છે કે શિમડાનો વૃક્ષ છે ને એ જલ્દીથી ગ્રો થઈ જાય, એમ ઝડપથી ઉગી જાય, પણ બલાઈનો ઉત્સાહ તો એનાથી પણ વધારે ઊંચો અને મોટો હતો. તો એને બલાઈના ઉત્સાહને એ વૃક્ષ આંબી શકે નહીં, એને પાર કરી શકે નહીં. છોડ જ્યારે બે હાથ ઊંચો થયો ત્યારે તેની પર્ણ સમૃદ્ધિ જોઈ તે વિચારવા લાગ્યો કે આ કોઈ અદ્ભુત વૃક્ષ છે. બરાબર, જ્યારે થોડો મોટો થયો, બે હાથ ઊંચો એટલે કે થોડો મોટો થયો વૃક્ષ, ત્યારે તેની પર્ણ સમૃદ્ધિ એટલે એટલા બધા પાંદડા આવ્યા એના ઉપર, ત્યારે બલાઈ વિચારવા લાગ્યો કે આ એક અદ્ભુત વૃક્ષ છે એમ. બલાઈએ કલ્પેલું કે હું પણ આભો બની જઈશ. લેખકે છે કે બલાઈને એવું લાગ્યું કે મને પણ ખૂબ આશ્ચર્ય થશે. એવું લેખક કહે છે કે બલાઈ એવું માનતો હતો કે મને પણ ખૂબ આશ્ચર્ય થશે, એટલે કે બલાઈને અહીંયા પોતે જેવો અનુભવ કરે છે ને એવા લોકોના અનુભવ અને લોકોની લાગણીઓ હશે એવું એ વિચારે છે, પણ એવું સામેથી મળતું નથી એને. રાઈટ, સો સ્ટુડન્ટ્સ, આજના પીરિયડમાં આપણે આટલું જ ભણવાના છે. તમારે આ લેસનની શબ્દ સમજૂતી, વિરુદ્ધાર્થી શબ્દો, રૂઢિપ્રયોગ અને શબ્દ સમૂહ લખી અને મને મંડે સુધી ચેક કરાવી દેવાના છે. ઓકે, થેન્ક યુ સો મચ.